ને અપવા સેકટાણા આવી રહ્યા છે તો ફરાળી પેટીસની ડિમાન્ડ પૂરી કરવા માટે ડ્રાય ફ્રૂટ્સથી ભરપૂર હેલ્ધી એન્ડ ટેસ્ટી ફરાળી પેટીસનો આનંદ માણીએ. ફરાળી પેટીસમાં બટેટા, આરા લોટ એટલે કે તપકીર, કોપરાનું ખમણ, લીંબુનો રસ, નમક, મરચું, ખાંડ, કોથમરી, મરચાં, આદુ, કિસમિસ, કાજુ, એક્સ્ટ્રા મગફળીનો ભૂકો લઈ શકો છો. મેં અહીંયા બટેટાના માવાના 2 ભાગ કરી રાખ્યા છે. એક ભાગમાં આપણે મસાલો એડ કરીશું બધો અને એક ભાગમાં આપણે તપકીર એડ કરીશું. બટેટાના માવામાં આપણે કોથમરી, આદુ છીણીને, મરચાં, કાજુ કટકા કરીને, કિસમિસ, ટોપરાનું ખમણ, મીઠું સ્વાદ પ્રમાણે, કાશ્મીરી લાલ મરચું એડ કરું. લીંબુનો રસ એડ કરીશું. ખાંડ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મગફળીનો ભૂકો નાખી દઈશું. હવે આ માવાને આપણે મિક્સ કરી દઈશું અને એના નાના નાના ગોળા બનાવી. મસાલાના માવાના ગોળા તૈયાર થઈ જાય એટલે બાકી વધેલા બટેટાના માવામાં મીઠું અને તપકીર ઉમેરો. સરખી રીતે લોટ બંધાઈ જાય એવી રીતે તપકીર અંદર એડ કરો. આ માવાને સરખી રીતે મિક્સ કરી દો. પૂરી જેવું કરશું અને તેમાં આ મસાલાવાળો ગોળો ભરી દઈશું. તેને સરખી રીતે પેક કરી દઈશું. તેલ લઈને તેને ગરમ કરવા મૂકશું. બનાવેલા ગોળાને સહેજ તપકીરમાં રગદોડીને ગરમ તેલ થાય એમાં તળવા મૂકી દો. Never break, always fight, never quit, do it right. ગોળાને મીડિયમ આંચ પર તળવા મૂકવાનું. The grind, I could change in my mind, pick a lane, commit and climb, the only way to win at life. I never miss, that's fact, taking big swings, put your hand to the bat, put me in the ring, you'll go out in a bag, cause I sing what I mean and I bring it to the mad light. એક સાઈડ આપણા ગુલાબી રંગના તળાઈ ગયા છે. હવે એને બીજી સાઈડ થવા દઈશું. પેટીસ આખી ગુલાબી રંગની છે તળાઈ જાય એટલે એને બહાર કાઢી લેવાની છે. હવે આ પેટીસને આપણે ડીશમાં કાઢી લઈએ.